જિલ્લાના પ્રાંતિજ તાલુકાના રણછોડપુરા ખાતે આવેલા રણછોડપુરા પ્રાથમિક શાળાની શિક્ષિકાની બદલીને લઈને છેલ્લા 15 દિવસથી રણછોડપુરા પ્રાથમિક શાળા વિદ્યાર્થી વિહોણી બની છે. તો જવાબદાર તંત્ર હા તો ઘોર નિદ્રામાં હોય તેવું જણાય આવે છે. તો ગ્રામજનો દ્વારા 11મી તારીખથી ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલનની ચીમકી આપી હતી. પ્રાંતિજના રણછોડપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા 15 દિવસથી ગ્રામજનો દ્વારા શાળાની શિક્ષિકાની બદલીને લઈને તાળાબંધી અને બાદમાં વાલીઓ તથા ગ્રામજનો દ્વારા બાળકોને શાળામાં મોકલતા નથી. તો છેલ્લા 15 દિવસથી શાળાના વિદ્યાર્થીઓ શાળાએ ન જતા તેઓનો અભ્યાસ સાથે તેઓના ભાવિ પર પણ મોટી અસર પડી છે. તો બીજી બાજુ પરીક્ષા સિરે ચડીને આવી છે ત્યારે બાળકો શાળાની જગ્યાએ છેલ્લા 15 દિવસથી ઘર કે ફળિયામાં રમતા જોવા મળે છે. તો તેની જવાબદારી કોની છે તે શિક્ષક વિભાગ પણ છેલ્લા 15 દિવસથી ઘોર નિંદ્રામાં હોય તેવું હાલ તો જણાઈ રહ્યું છે. તો સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર પણ જિલ્લાના બાળકો છેલ્લા 15 દિવસથી શાળા સમયે ન આવતા ઘરે બેસી રહેવાની આટલી મોટી ઘટના છતાં ઊંઘતું ઝડપાયું છે. તો બીજી બાજુ ગ્રામજનો વાલીઓ દ્વારા શિક્ષિકાની બદલીને લઈને આગામી 11મી તારીખ સુધી ઉપવાસ આંદોલન પર જવાની ચીમકી આપી છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા શિક્ષણ વિભાગ ફાળે જાગશે કે કેમ તે તો હવે જોવું જ રહ્યું. પૂરા પ્રાથમિક શાળાના બદલીના કેસમાં 15 દિવસથી અમારા બાળકો ઘેર બેઠેલા છે તે કોઈ તંત્ર સાંભળતું નથી. એટલા માટે અમારા ગામના વડીલો તેમજ વાલીઓને અમરનાથ ઉપવાસ સોમવારથી ઉતરવાની છીએ. એ તંત્ર હજુ સુધી અમારા ત્યાં કોઈ આવ્યું નથી. ગાંધીજીના માર્ગે અમે જઈ રહ્યા છીએ, આંદોલન કરી દઈશું અમે. 15 દિવસ થઈ ગયા છે અત્યાર સુધી આ ન કોઈ પગલાં લેવા નથી. અમે જે નબળા શિક્ષણને લઈને પ્રશ્ન ઊભો કરે તો બરાબર એના અનુસંધાનમાં કોઈ હજુ સુધી કોઈ પગલાં લેવા નથી. એના લીધે અમારા બાળકોનું શિક્ષણ બગડે છે, ઘરે બેસી રહ્યા છે અને તંત્ર કોઈ આના વિશે પગલાં લેતા નથી. એટલે અમે સોમવારથી ઉપવાસ ઉપર ઉતરવાના છીએ. ગાંધીજીને જે માર્ગ અપનાવ્યો છે એ માર્ગે અમે ચાલવાના છીએ. અને જો હજુ સુધી આ પગલાં હજી નહીં લેવાય તો અમે ઉપવાસ ઉપર 100% સોમવારથી ઉતરવાના છીએ. જીલ રાવલ સાથે NS ગુજરાત ન્યૂઝ પ્રાંતિજ.